છોટાઉદેપુરના બોરડેલીમાં એપીએમસીના વેરહાઉસમાં તુવેર સડી ગયાના અહેવાલ સામે આવ્યા ત્યારે આજે વીટીવીની ટીમ વેરહાઉસમાં પહોંચી અને તમામ વિગતો બહાર કાઢી રહી છે. જોકે આ દરમિયાન વેરહાઉસનો જથ્થો જે ભેગો થયો છે બગડેલો છે. બાબતે આજે મેં અને પ્રાંત અધિકારી ચેકિંગ કરેલું છે. રેન્ડમ ચેકિંગમાં અહીંયા જાણવા મળ્યું છે કે કુલ 5 ગોડાઉનો છે. 5 ગોડાઉનમાં 12 ગોડાઉનો તુવેર ભરેલી છે. એમાંથી આપણે રેન્ડમલી તમારા બધાની સામે સેમ્પલ કાઢીને ચેક કર્યા છે. એમાં તુવેરની ક્વોલિટી ખરેખર સારી જોવા મળેલી જ છે. અને જે ઉપર પાવડર છે ફ્યુમિગેશન જે 12 સપ્ટેમ્બરે કરેલું હતું એનું છે. આ બાબતે હજી પણ કઈ વધારે ચર્ચાનો અવકાશ હોય તો બીજા પણ થોડા ગોડાઉન ચેક કરીને કરાવીશું યોગ્ય સમય એના માટે પણ. તુવેરમાં વિસનનો ડંખ દેખાય, ડંખ બહુ ગંભીર મેટર કહેવાય. ડંખ લાગી ગયા પછી તુવેરનો કોઈ મતલબ નહીં. ડંખ તમે કહો છો પણ સેમ્પલમાં તો નથી હજી કાઢે. એમાં તો આ એક ગોડાઉન હા તો એ બીજા ગોડાઉન ચકાસ કરીશું ને એના માટે. સાહેબ જનરલી આમ જોવા જઈએ તો તુવેરની જે અવધિ છે 4 મહિનાથી વધારે નથી ટકતી અને કોઈ પણ ગમેલી ટ્રીટમેન્ટ કરવામાં આવે. આ મોટા ભાગના જે ગોડાઉન છે એમાં 1 વર્ષ ઉપરની તુવેરો છે. એટલે એ તમને એવું લાગે છે હાલમાં અમે જે નાફેડ ચર્ચા કરી એમણે કીધું કે રેગ્યુલરલી એમના લેવા આવે છે અને હાલમાં પણ આઈ થિંક 2 ટ્રકો ભરાઈ રહી છે સામાન સાથે જ. સાહેબ એવું જાણવા મળ્યું કે તુવેરો ગુજરાત રાજ્યની બહાર પણ વેચવામાં આવી છે એવી કોઈ બાબત છે? સડેલી તુવેર હજી ધ્યાનમાં આવી નથી તો વેચવાનો પ્રશ્ન તો કેવી રીતે કહી શકાય? આરોપ એવો પણ લાગી રહ્યો છે કે આ જે વિસ્તાર છે એમાં એટલી તુવેર પાકતી નથી એટલે વેપારીઓએ બહારથી કાર્ટેલ કરી અને મોંઘા ભાવે સરકારને વેચી હોય એવો પણ એક આક્ષેપો થઈ રહ્યા. શું આ મુદ્દે તપાસ થશે? આ મુદ્દે તપાસ એટલે થશે કે તુવેરની જે ક્વોલિટી છે કેટલી છે અને આગળ કૃષિ વિભાગ આ બધો નિર્ણય લેશે કે બેમાં શું કરવું જોઈએ. ઓકે સર, થેન્ક યુ. મીડિયાએ પ્રયાસ કર્યો અને તમામ જે બાબતો છે તે સામે આવી છે. તપાસની વાત કરી છે અને તુવેરના વેચાણ થઈ રહ્યું છે ત્યારે પણ 2 ટ્રકો ભરાઈને જઈ રહી છે તેવી પણ વિગતો જે અધિકારી છે તેમણે મીડિયા સમક્ષ આપી. તો વેરહાઉસના જે પરિસ્થિતિ છે તેનો પણ ચિતાર છે તો વીટીવીએ આપને આપ્યો હતો. 60,000 થી વધુની જે બોરીઓ છે તે ત્યાં જોવા મળી રહી છે. વેરહાઉસ મેનેજર જે સમયે ભાગ્યો હતો તો વીટીવીના કેમેરામાં કેદ થઈ ગયો હતો. જ્યારે વીટીવીનો કેમેરો તેણે જોયો ગોડાઉનમાં 60,000 થી વધુ બોરીઓ છે તે હોવાનો અંદાજ છે. અને જે રીતે તુવેરનો મોટા પ્રમાણમાં જથ્થો, મેનેજરે તુવેર સડી ગઈ હોવાની વાતને પણ નકારી હતી. વીટીવીની ટીમ પહોંચી હતી તપાસ કરવા માટે. બોરીઓમાં સડેલી તુવેર દાળ મળી આવી હતી. દ્રશ્યો આપની સામે છે. માધ્યમથી એપીએમસી બોડેલી ખાતે આવેલ ગોડાઉનમાં તુવેર સડી ગયેલી અથવા ખરાબ થઈ ગયેલી અહેવાલ પ્રસિદ્ધ થતા ગઈકાલે મુલાકાત લીધી હતી અને આજે ગોડાઉન ખોલવામાં આવ્યું છે. બધા મીડિયા કર્મીની હાજરીમાં જ ગોડાઉન ખોલ્યું છે. બધાએ જાતે પણ જોયું છે. લગભગ ટ્રીટમેન્ટ પણ અંદર આપેલી હોય એવું જણાય છે એટલે લગભગ વધારે તુવેર ખરાબ હોય એવું દેખાતું નથી પ્રાથમિક રીતે. પણ આખી સેમ્પલ લઈ તપાસ કરી અને ડિટેલ પછી ખબર પડે. તો જિલ્લા અધિકારી જિલ્લા કલેક્ટર પહોંચ્યા હતા તુવેરની તપાસ કરવા માટે. જે રીતે જે તેઓ વાત કરી રહ્યા છે તેમાં અને જે દ્રશ્યો સામે આવ્યા છે વીટીવીના કેમેરામાં તેમાં થોડો વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. જે વાત તેઓ કરી રહ્યા છે કે તુવેર સડી નથી, તેનું વેચાણ અત્યારે ચાલુ છે. પરંતુ જે દ્રશ્યો સેમ્પલમાં સામે આવ્યા છે આપ જોઈ શકો છો કે જે જીવાત છે તે તુવેરમાં પડેલી જોવા મળે છે.